નમસ્તે, હું આદર્શ છું. વેલકમ ટુ આદર્શ એજ્યુકેશન સોસાયટી. વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ 1 માં કર્મણી અને કર્તરી વાક્ય રચના કઈ રીતે થાય છે એ જોયું. હવે આપણે ભાગ 2 માં ભાવે પ્રયોગ અને પ્રેરક રચના કઈ રીતે થાય છે એના વિશે જોઈશું. ભાવે પ્રયોગ ક્રિયાપદને પ્રાધાન્યતા હોય છે કે આપણે જોયું કે કર્તરીની અંદર કર્તા છે એને પ્રધાનતા આપવામાં આવે છે, કર્મણીની અંદર કર્મને પ્રધાનતા આપવામાં આવે છે, જ્યારે ભાવે રચના છે એ ભાવે રચનાની અંદર ક્રિયાપદ છે એમને પ્રધાનતા આપવામાં આવે છે. અને એ જે વાક્ય રચના છે એ અકર્મક વાક્ય રચના છે, કે જે કર્મણી જે કર્તરી વાક્ય છે એ કર્તરી વાક્યમાં કર્મ ન હોય ત્યારે એ જે વાક્ય છે એનું ભાવે પ્રયોગમાં રૂપાંતર થાય છે. પરંતુ જે કર્તરી વાક્યની અંદર કર્મ હોય એનું કર્મણી બને છે અને કર્મ ન હોય તો ભાવે પ્રયોગ બને છે. કર્મણી વાક્ય રચના અને ભાવે વાક્ય રચના બંને એક જ સરખી છે, ખાલી ફરક એટલો છે કે જે કર્તરી વાક્ય રચના છે એમાં કર્મ હશે તો એનો ભાવે પ્રયોગ ના બને, પરંતુ કર્મણીમાં રૂપાંતર થાય, પરંતુ જો કર્મ ન હોય તો ભાવે પ્રયોગ બને. બરાબર, ઉદાહરણ આપણે જોઈ લઈએ. તેનાથી મોટેથી હું પડાઈ. બરાબર, કર્તરી વાક્ય થશે તેને મોટેથી બૂમ પાડી, એમનું ભાવે પ્રયોગ થશે તેનાથી મોટેથી બૂમ પડાઈ. બરાબર, કંચન માસીથી બોલાયું, કંચન માસી બોલ્યા, કંચન માસીથી બોલાયું. જુઓ અને વેણુથી ફરવા નીકળાયું, જુઓ અને વેણુ ફરવા નીકળ્યા. આ કર્તરી વાક્ય છે, જ્યારે જુમા અને વેલથી ફરવા નીકળાયું આ ભાવે પ્રયોગ છે. રંજુથી યંત્રવત આગળ વધાયું. બરાબર, તો હવે તમે અહીં વાક્ય રચનાની અંદર જોશો તો આ જે વાક્ય રચના છે એમાં કંઈ પણ કર્મ છે નહીં. બરાબર, આ જે કર્મ ન હોય એ રચના જે છે વાક્ય રચનાનું ભાવેમાં રૂપાંતર થાય, એમાં કંઈ કર્મ નથી. અને આ જે વાક્ય છે એ પણ થી વડે દ્વારા શબ્દ મૂકી અને કર્તરી છે એનું ભાવે પ્રયોગ બનાવી શકાય છે. બરાબર, હવે એ પછીની ચોથી વાક્ય રચના છે પ્રેરક વાક્ય રચના. બરાબર, પ્રેરક વાક્ય પ્રયોગ, તો પ્રેરક વાક્ય પ્રયોગમાં શું હોય? ક્રિયાપદમાં ક્રિયા કરવા માટે પ્રેરવાનો અર્થ હોય છે. એ જે વાક્ય રચના છે એ વાક્ય રચનાની અંદર જે ક્રિયાપદ છે એ ક્રિયાપદમાં ક્રિયા કરવા માટે પ્રેરવાનો અર્થ બનેલો હોય છે. બરાબર, અને બીજું છે ક્રિયાનો પ્રેરક રૂપ વપરાય છે. બરાબર, તો ક્રિયાપદ છે એ ક્રિયાપદનું પ્રેરક રૂપ વપરાય છે. પ્રેરક કે પ્રેરિત કરતા મૂકી ને પણ પ્રેરક વાક્ય રચના બની શકે છે, અથવા તો પ્રેરક કે પ્રેરિત કરતા ન મૂકો તો પણ ચાલે. અને જો તમારે મૂકવા હોય તો તમે જે વાક્ય આપ્યું હોય એ વાક્યમાં પ્રેરક કે પ્રેરિત કરતા મૂકીને પણ વાક્ય છે એ બનાવી શકો છો. અહીં એક ઉદાહરણ આપણે જોઈએ. બરાબર, જુઓ એક સાદું વાક્ય લખું. બરાબર, તો સાદું વાક્ય છે જુઓ બૂમ પાડે છે. બરાબર, આ એક સાદું વાક્ય છે, જુઓ બૂમ પાડે છે. બરાબર, અહીં તમે જોશો તો એ જે વાક્ય છે એનું પ્રેરક વાક્ય બે રીતે બનાવી શકાય, એક પ્રેરિત કરતા મૂકીને અને બીજું પ્રેરક કરતા મૂકીને. તમે જુઓ બૂમ પડાવે છે આ શું પણ મૂકી શકો. બરાબર, જુઓ બૂમ પડાવે છે આ રીતે પ્રેરક વાક્ય બનાવી શકો, અથવા તો પ્રેરક અને પ્રેરિત કરતા
આપતા મૂકીને પણ તમે એનું વાક્ય બનાવી શકો. જેમ કે હું તમે જોશો તો જુઓ લોકો પાસે હું બનાવે છે અને લોકો છે એ જુમાની પ્રેરણા લઈને કાર્ય કરે છે. આથી એ પ્રેરિત કરતા છે. બરાબર, અહીં લોકો છે એ પ્રેરિત કરતા છે જે આ વાક્યમાં નથી, પરંતુ આપણે એનું પ્રેરક વાક્ય બનાવતી વખતે એ મૂકેલું છે. બરાબર, તો જુઓ લોકો પાસે હું પડાવે છે. હવે આ પ્રેરિત કરતા છે. હવે પ્રેરક કરતા મૂકીને વાક્ય કઈ રીતે બનાવાય? તો શેઠ જુમા પાસે હું પડાવે છે. તો શેઠ છે એ કાર્ય કરવા માટે પ્રેરે છે, આથી એ પ્રેરક કરતા છે. આ વાક્યમાં શેઠ એ લોકો શબ્દ છે નહીં, પરંતુ એ પ્રેરિત કરતા અને આ પ્રેરક કરતા છે એ આપણે મૂક્યા છે વાક્ય બનાવવા માટે, પ્રેરક વાક્ય બનાવવા માટે. બરાબર છે, તો શેઠ છે એ કાર્ય કરાવે છે, પ્રેરણા આપે છે, તમારા માટે એ પ્રેરક કરતા છે. અહીં લોકો છે એ જુમાની પ્રેરણાને કાર્ય કરે છે, એ પ્રેરિત કરતા છે. આ પ્રેરક કરતા, આ પ્રેરિત કરતા, તો બંને પ્રેરક કરતા કે પ્રેરિત કરતા મૂકીને તમે વાક્ય બનાવી શકો. બરાબર, શેઠ જુમા માસે ગુણ પડાવે છે. તો આ રીતે આ જે સાદું વાક્ય છે, બરાબર છે, એ વાક્ય છે એ માં પ્રેરિત કરતા કે પ્રેરક કરતા મૂકીને બનાવી શકો. અને તમે એનું જે પ્રેરક વાક્ય છે એ પ્રેરક કે પ્રેરિત કરતા મૂક્યા વગર પણ બનાવી શકો. આ રીતે થશે, જુઓ ગુણ પડાવે છે, જુઓ ગુણ પડાવે છે. બરાબર, એમાં પ્રેરક કે પ્રેરિત કરતા મૂકેલા નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં અહીંયા આપણે જોયું ભાવે પ્રયોગ અને પ્રેરક વાક્યો. તો હવે આપણે એના વધારે ઉદાહરણ છે એ જોઈએ. કઈ રીતે કર્તરી વાક્ય છે એમનું ભાવેમાં રૂપાંતર થાય અને કઈ રીતે કર્તરી કે સાધુ વાક્ય હોય એનું પ્રેરક વાક્યમાં રૂપાંતર થાય એ આપણે વધારે ઉદાહરણ સાથે જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોશો તો કર્તરી વાક્ય આપ્યું છે અને કર્તરી વાક્યનું કઈ રીતે ભાવેમાં રૂપાંતર થાય છે એ આપણે જોઈએ. બરાબર, અહીં તમે જોશો તો રમેશ રમે છે, આ કર્તરી વાક્ય છે. પરંતુ અહીંયા જે કર્તરી વાક્ય આપ્યા છે એ એવા કર્તરી વાક્ય છે કે જેમની અંદર કર્મ નથી. બરાબર, એ એવા વાક્ય છે જેમની અંદર કર્મ નથી. બરાબર, જેમાં કર્મ ન હોય એવા જે કર્તરી વાક્ય છે એનું ભાવેમાં રૂપાંતર થાય છે. કઈ રીતે રૂપાંતર થાય છે એ આપણે જોઈએ. રમેશ રમે છે. બરાબર, રમેશ રમે છે, રમેશ થી રમાય છે. રમેશ રમે છે, રમેશ થી રમાય છે. રમે છે, રમાય છે અને થી મૂકવાનું. બરાબર, કિશન અચાનક હસી પડ્યો. કિશન અચાનક હસી પડ્યો. કિશન થી અચાનક હસી પડાયું. હસી પડ્યો, હસી પડાયું. બરાબર, કબૂતર ચણે છે, કબૂતર થી ચણાય છે. ચણે છે એમનું થશે ચણાય છે. બરાબર, કનુ પકડાઈ ગયો, કનુ થી પકડાઈ જવાયું. કનુ પકડાઈ ગયો, ગયો થશે જવાયું. બરાબર, તો તમે અહીં વાક્યમાં જોશો તો જે કર્તરી વાક્ય છે કર્તરી વાક્યમાં થી, વડે, તરફથી કે દ્વારા જેવો શબ્દ છે એ મુકાય છે અને એની સાથે સાથે જે ક્રિયાપદ છે એમાં પણ ફેરફાર થાય છે. અહીં રમે છે, રમાય છે, પડ્યો, પડાયું, ચણે, ચણાય, ગયો, જવાયું. તો આ રીતે ક્રિયાપદમાં પણ ફેરફાર થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે કર્તરી વાક્ય છે એનું પ્રેરક વાક્ય કઈ રીતે બનાવાય. બરાબર, કર્તરી વાક્ય છે અક્ષય એસન કરે છે. હવે એનું પ્રેરક છે એ ત્રણ રીતે તમે બનાવી શકો. એક તમે એમ જ બનાવી શકો. બરાબર, અક્ષય એસન કરાવે
શિક્ષક અંશે માટે લેસન કરાવે છે. આ શિક્ષક છે એ પ્રેરક કરતા છે, જ્યારે રોહન છે એ પ્રેરિત કરતા છે. થેન્ક યુ ફોર જોઈનિંગ અસ.